જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું શરદી અને ઉધરસમાં તુરંત જ રાહત આપે તેવી જિંજર કેન્ડી. જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જિંજર કેન્ડી બનાવવા માટે મેં અહીં 100 ગ્રામ આદુ લીધો છે. મેં આદુને છોલી સારી રીતે ધોઈ અને તેના મોટા મોટા પીસ કરી લીધા છે. હવે સૌથી પહેલાં આપણે આદુને એક મિક્સીના જારમાં ટ્રાન્સફર કરી લેશું. હવે આપણે આદુને પાણી નાખ્યા વગર જ પીસીને તૈયાર કરી લેશું. આદુની સ્મૂથ પેસ્ટ બનીને તૈયાર છે. આદુમાં નેચરલી જ પાણી હોય છે, તેથી આમાં પાણી નાખવાની પણ જરૂર નથી પડતી. હવે આપણે ગેસ ઉપર એક પેન રાખશું. તેમાં આપણે બનાવેલી જે આદુની પેસ્ટ છે તે નાખી દેશું. હવે આપણે આમાં 200 ગ્રામ ગોળ નાખશું. મેં આ ગોળને ઝીણો સુધારી લીધો છે. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી અને આપણો ગોળ છે તે પીગળી જાય ત્યાં સુધી એને ચલાવતા રહેશું. લગભગ બધો જ ગોળ ઓગળી ગયો છે. હવે આપણો આ મિક્સચર છે તે ઘાટું થઈ જાય ત્યાં સુધી આપણે એને ચલાવતા રહેશું. ગોળ અને આદુ બંને નેચરલી જ ગરમ હોય છે, તેથી તે ખાવાથી આપણા શરીરને ગરમી મળે છે. આદુ ખાવાથી આપણી શરદી ઉધરસ તો સારી થાય જ છે, પણ સાથે જ આપણી પાચન શક્તિ પણ સારી થાય છે. આપણા પેટ માટે પણ ખૂબ જ સારું છે. આપણું મિક્સચર છે તે સરસ ઘાટું થઈ ગયું છે. આ સ્ટેજ ઉપર આપણે બાકીના મસાલા પણ નાખી દેશું. 1 ટીસ્પૂન અજમા નાખશું. હાફ ટીસ્પૂન હળદર નાખશું. આને પણ સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે હજી 2 મિનિટ માટે આને કન્ટિન્યુઅસલી ચલાવતા રહેશું. 2 મિનિટ થઈ છે અને આપણું મિક્સર છે તે વધારે ઘાટું થઈ ગયું છે. હવે આપણે આ સ્ટેજ ઉપર ગેસ બંધ કરી દેશું. હવે આપણે આમાં હાફ ટીસ્પૂન દેશી ઘી નાખશું. આને પણ સારી રીતે મિક્સ કરી લેશું. હવે આ મિક્સચર છે તે પરફેક્ટ તૈયાર થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે તે પેનને છોડી રહ્યું છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું અને તેને ઠંડુ થવા દેશું. આપણું મિક્સર છે તે આપણે ટચ કરી શકીએ તેટલું ઠંડુ થઈ ગયું છે. હવે આપણે પહેલા આપણા હાથમાં થોડુંક ઘી લગાવી લેશું. હવે આમાંથી થોડું થોડું પોષણ લઈ અને કેન્ડી બનાવીને તૈયાર કરી લેશું. હવે આપણી પરફેક્ટ રાઉન્ડ શેપની જિંજર કેન્ડી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે મેં એક બાઉલમાં પીસેલી ખાંડ લીધી છે. હવે આપણે આમાં કેન્ડીને કોટ કરવાની છે. આપણે કોટ કરશું તો આપણે બજારમાં જે તૈયાર કેન્ડી મળે છે તેવી જ આપણી કેન્ડીનો દેખાવ આવશે. હવે આપણે આને બાઉલમાં મૂકી અને તેને સારી રીતે કોટ કરી લેશું. આ બિલકુલ ઓપ્શનલ છે. જો તમે કેન્ડીને આવી રીતના કોટ ન કરવા માંગતા હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. આ રીતે સુગરમાં કોટ કરેલી કેન્ડી છે તેનો દેખાવ અને સ્વાદ બંને ખૂબ જ સરસ આવે છે. આ રીતે જ આપણે બધી જિંજર કેન્ડી બનાવી લેશું અને એક પ્લેટમાં રાખી દેશું. શરદી ઉધરસમાં તુરંત જ રાહત આપે તેવી આપણી જિંજર કેન્ડી બનીને બિલકુલ તૈયાર છે.